નમસ્તે મિત્રો, એનાટોમી ઇન ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સ્કેપ્યુલા. તો સ્કેપ્યુલાનું બીજું નામ શોલ્ડર બ્લેડ છે અને સ્કેપ્યુલા એ ફ્લેટ ટાઈપનું બોન છે. થોરેસિક કેસમાં સ્કેપ્યુલા પોસ્ટેરોલેટરલી આવેલું હોય છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું એની સાઇડ ડિટર્મિનેશન. તો સાઇડ ડિટર્મિનેશનમાં આગળના વિડીયો ક્લેવિકલના વિડીયોમાં આપણે જોયું હતું કે કોઈ બી પેડ બોનની સાઇડ કેવી રીતે ડિસાઇડ કરવાની. તો એના માટેની લિંક આ નીચે આપેલી છે. તો સૌથી પહેલાં મીડિયલ લેટરલમાંથી એક પોઈન્ટ. તો ગ્લિનોઇડ કેવિટી લાર્જ ગ્લિનોઇડ કેવિટી ઇઝ ફેસિંગ લેટરલી. આને તમારે લેટરલી રાખવાનું છે. બીજું કે એની જે ડોર્સલ સરફેસ હોય છે એ કોન્વેક્સ હોય છે અને ડોર્સલ સરફેસ પ્રોવાઇડ્સ ધ અટેચમેન્ટ ઓફ સ્પાઇન ઓફ સ્કેપ્યુલા. તો આ સરફેસ પાછળની બાજુએ અને આ કોન્કેવ સરફેસ તમારે આગળની બાજુએ રાખવાની છે. અને ત્રીજી કે થીકેસ્ટ લેટરલ બોર્ડર એટ એક્સટેન્ડિંગ ફ્રોમ ધ ગ્લિનોઇડ કેવિટી અબોવ ટુ ધ ઇન્ફિરિયર એંગલ બિલો. તો આને તમારે નીચે અને ગ્લિનોઇડ કેવિટીને ઉપરની બાજુએ રાખવાનું છે. તો આ જે બોન જે છે એ છે રાઈટ સાઈડનું. તો હવે એના આપણે ફીચર જોઈશું. તો સ્કેપ્યુલામાં 2 સરફેસ હોય છે, એની 3 બોર્ડર હોય છે, 3 એંગલ હોય છે અને 3 પ્રોસેસ હોય છે. તો સૌથી પહેલાં વાત કરીએ સરફેસની. તો એની 2 સરફેસ હોય છે, એક કોસ્ટલ સરફેસ અને ડોર્સલ સરફેસ. કોસ્ટલ સરફેસનું બીજું નામ છે સબસ્કેપ્યુલર ફોસા એન્ડ ઇટ ઇઝ માર્ક્ડ બાય અ 3 લોંગિટ્યુડિનલ રીચ. ચોથી રીચ છે ઇટ એડજોઇનિંગ ધ લેટરલ બોર્ડર. કોસ્ટલ સરફેસ થોરેસિક કેજ જોડે અટેચ હોય છે. now બીજી ડોર્સલ સરફેસ કે જે કોન્વેક્સ હોય છે. ડોર્સલ સરફેસ પ્રોવાઇડ ધ અટેચમેન્ટ ઓફ અ સ્પાઇન ઓફ સ્કેપ્યુલા in the upper part. So dorsal surface is divided into smaller supraspinous fossa and larger infraspinous fossa. આ બંને ફોસા લેટરલી એક નોચ દ્વારા કનેક્ટેડ હોય છે. આ નોચનું નામ છે સ્પિનોગ્લિનોઇડ નોચ. હવે વાત કરીએ 3 બોર્ડરની. તો સૌથી પહેલી સુપિરિયર બોર્ડર. તો સુપિરિયર બોર્ડર થીન અને શોર્ટ હોય છે. નિયર ધ રૂટ ઓફ ધ કોરાકોઇડ પ્રોસેસ એમાં એક નોચ હોય છે સુપિરિયર બોર્ડરમાં લેટરલ સાઇડ. તો આ નોચનું નામ છે સુપ્રાસ્કેપ્યુલર નોચ. બીજી બોર્ડર જે છે એ લેટરલ બોર્ડર કે જે થીક હોય છે કે જે ઇન્ફ્રાગ્લિનોઇડ ટ્યુબરકલથી ઇન્ફિરિયર એંગલ સુધી ફેલાયેલી હોય છે. ત્રીજી મીડિયલ બોર્ડર. અગેન મીડિયલ બોર્ડર એ બી થીન હોય છે એન્ડ ઇટ ઇઝ એક્સટેન્ડિંગ ફ્રોમ ધ સુપિરિયર એંગલ ટુ ધ ઇન્ફિરિયર એંગલ. હવે વાત કરીએ 3 પ્રોસેસની. તો સૌથી પહેલી સ્પાઇન ઓર સ્પાઇનસ પ્રોસેસ ઓફ ધ સ્કેપ્યુલા કે જે ટ્રાયંગ્યુલર પ્લેટ ઓફ અ બોન છે. એની 3 બોર્ડર છે અને 2 સરફેસ છે. now એની જે પોસ્ટિયર બોર્ડર જે છે એ થીક હોય છે જેને કહેવામાં આવે છે ક્રેસ્ટ ઓફ ધ સ્પાઇન ઓફ ધ સ્કેપ્યુલા, જેની એક અપર લિપ અને એક બીજી લોઅર લિપ હોય છે. બીજી પ્રોસેસ જે છે એ એક્રોમિયન પ્રોસેસ છે. તો એક્રોમિયન પ્રોસેસ ઇઝ ફ્લેટન ફ્રોમ અબોવ ડાઉનવર્ડ્સ. સો એની એક મીડિયલ બોર્ડર હોય છે, લેટરલ બોર્ડર હોય છે, સુપિરિયર સરફેસ હોય છે અને ઇન્ફિરિયર સરફેસ હોય છે. નિયર ધ મીડિયલ બોર્ડર એન્ટિરિયરલી ઇટ શોઝ એક ફેસેટ હોય છે કે જે ક્લેવિકલના લેટરલ એન્ડ જોડે આર્ટિક્યુલેટ થઈને એક્રોમિયો ક્લેવિક્યુલર જોઈન્ટ બનાવે છે કે જે પ્લેન વેરાયટી ઓફ સાઇનોવેલ જોઈન્ટ છે. નાઉ ધ બીજી પ્રોસેસ એ કોરાકોઇડ પ્રોસેસ છે કે જે આગળની બાજુએ અને લેટરલી હોય છે. કોરાકોઇડ પ્રોસેસ એ એટાવિસ્ટિક ટાઈપનું એપિફિસિસ છે. લાસ્ટ ઇઝ અ એંગલ. તો એના 3 એંગલ હોય છે, સુપિરિયર એંગલ, ઇન્ફિરિયર એંગલ અને લેટરલ એંગલ. સુપિરિયર એંગલ સુપિરિયર બોર્ડર અને મીડિયલ બોર્ડરની વચ્ચે હોય છે. ઇન્ફિરિયર એંગલ એ મીડિયલ અને લેટરલ બોર્ડરની વચ્ચે હોય છે. અને ત્રીજું સૌથી ઇમ્પોર્ટન્ટ લેટરલ એંગલ કે જેને ક્લિનોઇડ એંગલ પણ કહેવામાં આવે છે
કે સૌથી લાર્જ હોય છે અને ઇટ બિયર્સ અ ગ્લિનોઇડ કેવિટી ઓર અ ગ્લિનોઇડ ફોસા કે જે આર્ટિક્યુલર હોય છે, કે જે હેડ ઓફ હ્યુમરસ જોડે આર્ટિક્યુલેટ થઈને શોલ્ડર જોઈન્ટ બનાવે છે. તો આ થઈ ગયા ધ ફીચર ઓફ ધ સ્કેપ્યુલા. આપણે જોઈશું અટેચમેન્ટ. તો કોસ્ટલ સરફેસ અથવા સબસ્કેપ્યુલર ફોસા gives origin to the multipennate subscapularis muscle. Dorsal સરફેસમાં the supraspinous fossa gives origin to the supraspinatus. Infraspinous fossa give origin to the infraspinatus muscle. હવે સ્પાઇન ઓફ સ્કેપ્યુલા અને એક્રોમિયન પ્રોસેસ. તો લોઅર લીપ ઓફ ધ સ્પાઇન ઓફ સ્કેપ્યુલા અને લેટરલ બોર્ડર ઓફ એક્રોમિયન પ્રોસેસ gives origin to the deltoid muscle. અને upper lip of the spine of scapula and the medial border of the acromion process receives the insertion of the trapezius. હવે બોર્ડરના અટેચમેન્ટ. તો સૌથી પહેલાં લેટરલ બોર્ડર. તો લેટરલ બોર્ડર ટુવર્ડ્સ ધ ડોર્સલ સરફેસ અપર પાર્ટમાંથી ઇટ gives the origin to the teres minor from the upper 2/3 અને lower 1/3 gives the origin to the teres major muscle. હવે મીડિયલ બોર્ડરમાં આવી જઈએ. તો મીડિયલ બોર્ડર એની કોસ્ટલ સરફેસમાંથી ઇટ રિસીવ્સ ધ ઇન્સર્શન ઓફ ધ સેરેટસ એન્ટિરિયર. સેરેટસ એન્ટિરિયરના 8 ફ્લેસી ફાઇબર હોય છે. તો પહેલું ડિજિટેશન ઇન્સર્ટેડ ઇનટુ સુપિયર એંગલ ટુ ધ રૂટ ઓફ ધ સ્પાઇન ઓફ સ્કેપ્યુલા. બીજા 2 ડિજિટેશન ઇન્સર્ટેડ ઇનટુ ધ મીડિયલ બોર્ડર ફ્રોમ ધ રૂટ ટુ ધ ઇન્ફિયર એંગલ. અને છેલ્લા 5 ડિજિટેશન it is inserted into the inferior angle. હવે લેટરલ બોર્ડર તરફ ઉપરની બાજુએ તો ગ્લિનોઇડ કેવિટીની ઉપર સુપ્રાગ્લિનોઇડ ટ્યુબરકલ અને નીચે ઇન્ફ્રાગ્લિનોઇડ ટ્યુબરકલ હોય છે. સુપ્રાગ્લિનોઇડ ટ્યુબરકલ gives origin to the long head of biceps અને ઇન્ફ્રાગ્લિનોઇડ ટ્યુબરકલ gives origin to the long head of triceps brachii muscle. હવે a tip of the coracoid process છે એનો lateral part gives origin to the short head of a biceps brachii muscle અને medial part gives origin to the coracobrachialis muscle. Any medial border અને superior surface receives the insertion of a pectoralis minor muscle. હવે medial borderમાં toward the dorsal surface. તો ડોર્સલ સરફેસમાં ઉપરની બાજુએ સુપિયર એંગલ ટુ ધ રૂટ ઓફ સ્પાઇન ઓફ સ્કેપ્યુલામાં ઇટ રિસીવ્સ ધ ઇન્સર્શન ઓફ લીવેટર સ્કેપ્યુલી. ઓપોઝિટ ધ રૂટ ઓફ સ્પાઇન ઓફ સ્કેપ્યુલામાં રિસીવ્સ ધ ઇન્સર્શન ઓફ રોમ્બોઇડસ માઇનર અને રૂટ ઓફ સ્પાઇન ઓફ સ્કેપ્યુલાથી ઇન્ફિરિયર એંગલ રિસીવ્સ ધ ઇન્સર્શન ઓફ રોમ્બોઇડસ મેજર. લાસ્ટ સુપિયર બોર્ડર near the suprascapular notch gives origin to the inferior belly of a homo hyoid. હવે ફેસેટ અથવા ગ્લિનોઇડ કેવિટી, આર્ટિક્યુલર એરિયા. ગ્લિનોઇડ કેવિટી એની માર્જિન જે છે દેટ રિસીવ્સ attachment of a glenoid labrum and a fibrous capsule of a shoulder joint. અને the facet of acromion process એની જે માર્જિન જે છે that provides the attachment of fibrous capsule of acromioclavicular ligament. Coracoid processના attachment. Coracohumeral ligament attach to the root of the coracoid process. Coracoacromion ligament attach to lateral border of the coracoid process થી medial border of the acromion process. અને છેલ્લો કોરેકોક્લેવિક્યુલર લિગામેન્ટ એ સુપિયર સરફેસ ઓફ કોરાકોઇડ પ્રોસેસમાં અટેચ થાય છે. સુપ્રાસ્કેપ્યુલર નોચ ઉપરની બાજુએ ઇટ પ્રોવાઇડ્સ ધ અટેચમેન્ટ ઓફ ટ્રાન્સવર્સ લિગામેન્ટ, જેથી કરીને આ નોચ ફોરામેનામાં કન્વર્ટ થાય. આ ફોરામેનામાંથી પાસ થશે સુપ્રાસ્કેપ્યુલર નર્વ અને લિગામેન્ટની ઉપરથી પાસ થશે સુપ્રાસ્કેપ્યુલર વેસલ્સ. બીજી જે નોચ છે એ સ્પાઇનોગ્લિનોઇડ નોચ. ઉપરની બાજુએ ઇટ પ્રોવાઇડ્સ ધ અટેચમેન્ટ ઓફ સ્પાઇનોગ્લિનોઇડ લિગામેન્ટ. નોચની અંદરથી પાસ થશે સુપ્રાસ્કેપ્યુલર નર્વ્સ અને વેસલ્સ. લાસ્ટ થિંગ, એપ્લાઇડ એનાટોમી ઓફ સ્કેપ્યુલા.
તો ધ પેરાલિસિસ ઓફ સેરેટસ એન્ટિરિયર મસલ વિલ લીડ ટુ વિંગિંગ ઓફ સ્કેપ્યુલા, કે જેમાં મીડિયલ બોર્ડર અને ઇન્ફિરિયર એંગલ અનડ્યુ પાછળની બાજુએ પ્રોમિનન્ટ થઈ જશે અને પેશન્ટ વિલ નોટ એબલ ટુ ડૂ ધ પુશિંગ એન્ડ ધ પંચિંગ મુવમેન્ટ અને એબડક્શન અબોવ ધ 90 ડિગ્રી ઇઝ નોટ પોસિબલ. સેકન્ડ એપ્લાઇડ એનાટોમી સ્કેફોઇડ સ્કેપ્યુલા. આ એક કન્જેનાઇટલ એનોમલી છે જેમાં મીડિયલ બોર્ડર ઓફ ધ સ્કેપ્યુલા કોન્કેવ થઈ જાય છે. લાસ્ટ એપ્લાઇડ એનાટોમી પલ્સેટાઇલ સ્કેપ્યુલા. આ એક એવી કન્ડિશન છે જેમાં જો ફર્સ્ટ પાર્ટ ઓફ સબક્લિવિયન આર્ટરી પછી કે થર્ડ પાર્ટ ઓફ એક્ઝિલરી આર્ટરી પહેલાં જો બ્લોકેજ થઈ જાય તો ફર્સ્ટ પાર્ટ ઓફ સબક્લિવિયન આર્ટરીની બ્રાન્ચ થાઇરોસર્વાઇકલ ટ્રંક અને થર્ડ પાર્ટ ઓફ એક્ઝિલરી આર્ટરીની બ્રાન્ચ સબસ્કેપ્યુલર આર્ટરીની વચ્ચેનું એનાસ્ટમોસિસ જે સ્કેપ્યુલાની ફરતે બને છે એ ઓપન અપ થઈ જાય છે અને દરેક પલ્સ વખતે સ્કેપ્યુલા પલ્સેટાઇલ ફીલ થાય છે.